हेलो फ्रेंड्स, આજના આપણા ટોપિકની અંદર છે બીકોમની અંદર આવતું ચેપ્ટર હાયર પર્ચેસ. અત્યાર સુધી આપણે એના બેઝિક થિયરિકલ પોઈન્ટ લર્ન કરી લીધા છે. હવે આપણે શોર્ટ ક્વેશ્ચન જોવાના છે કે જ્યાં આપણે કેશ પ્રાઇસ, રેટ ઓફ ઇન્ટરેસ્ટનો આપ્યો હોય, કોઈ ઇન્સ્ટોલમેન્ટની અંદર મિસિંગ ઇન્ફોર્મેશન હોય, તો હવે એક શોર્ટ ક્વેશ્ચન અને એક ટેબલ બનાવતા શીખશું જ્યાં આપણે અલગ અલગ ઇન્ફોર્મેશન અલગ અલગ રીતે કેલ્ક્યુલેટ કરવાની છે. સ્ટાર્ટ કરીએ ફર્સ્ટ શોર્ટ ક્વેશ્ચનથી. પ્રેક્ટિકલ શોર્ટ ક્વેશ્ચન ટુ ફાઇન્ડ ધ કેશ પ્રાઇસ એન્ડ ઇન્ટરેસ્ટ. First, when all the information is given. This is the simple question કે જ્યાં આપણી પાસે બધી જ ઇન્ફોર્મેશન અવેલેબલ છે. એક્ઝામ્પલ 1, કેશ પ્રાઇસ 2 લાખ એન્ડ રેટ ઓફ ઇન્ટરેસ્ટ 10%. કેશ પ્રાઇસ જો આપણે અત્યારે પરચેસ કરીએ તો 2 લાખ રૂપિયા છે અને રેટ ઓફ ઇન્ટરેસ્ટ 10%. ડાઉન પેમેન્ટની અંદર એટ ધ ટાઈમ ઓફ સાઇનિંગ ધ એગ્રીમેન્ટ આપણે ડાઉન પેમેન્ટ પે કરતા હોય તો એમાં કોઈ ઇન્ટરેસ્ટ એલિમેન્ટ ન હોય, પણ ઇન્સ્ટોલમેન્ટની અંદર આપણા ઇન્ટરેસ્ટ એલિમેન્ટ હોય છે. જેમ કે 2 લાખ આપણી કોસ્ટ છે. હવે અહીંયા બધાનો ટોટલ કરીએ 50,000, 65,000, 60,000, 60,000, તો એના ટોટલ પછી તમને ખ્યાલ આવી જશે કે એની ટોટલ વેલ્યુ છે 235 સમથિંગ થાય છે, મતલબ મોર દેન 2 લાખ થાય છે. મોર દેન 2 લાખ મતલબ અહીંયા જે આપણી પ્રાઇસ આવે છે મોર દેન 2 લાખ એટલે કે ઇન્સ્ટોલમેન્ટ છે એ કેશ પ્રાઇસ પ્લસ ઇન્ટરેસ્ટ છે. તો એક આપણે ટેબલ બનાવવાનું છે જે છે ડેટ પર્ટિક્યુલર ઓપનિંગ બેલેન્સ ઓફ કેશ પ્રાઇસ मतलब 2 लाख रुपीस प्लस इंटरेस्ट लेस इंस्टॉलमेंट जे આપણે રીપેમેન્ટ કરશું એટલે આપણે મળી જશે ક્લોઝિંગ બેલેન્સ. તો આ પ્રમાણે આપણું સ્ટેટમેન્ટ છે. નાઉ 2 લાખ ઇઝ અવર કેશ પ્રાઇસ. નાઉ 1st જાન્યુઆરી 17 કે જ્યાં આપણે ડાઉન પેમેન્ટ 50,000 પે કર્યું. ડાઉન પેમેન્ટ इंटरेस्ट डाउन पेमेंट में 0, इंस्टॉलमेंट 50,000, so 2 lakh minus 50,000 comes to 1,50,000. Then closing is the opening of next year. Current year closing balance and next year opening balance આવી જશે. Now first installment as on 31st December. Interest 1,50,000 into 10%, 1,50,000 ના 10%, એટલે 15,000. Installment value 65,000. So 150 plus 15,000 minus 65,000, it comes to 1 lakh. 1 lakh closing, the next year opening થઈ જશે. Now second installment 1 lakh એના 10% આપણું interest rate છે એટલે 10,000. Installment 60 minus કરना એટલે 50,000. 50,000 is the opening. थर्ड इंस्टॉलमेंट 55,000 છે. 50,000 આપણી ક્લોઝિંગ છે એના ઉપર 10% એટલે 5,000 આપણું ઇન્ટરેસ્ટ થશે એટલે 55 ઇન્સ્ટોલમેન્ટ અને વેલ્યુ થઈ જશે 0. તો એક આપણે આવું ટેબલ બનાવ્યું છે કે જેના ઉપરથી અહીંયા આપણી આ ટેબલ ઉપરથી આપણે કેશ પ્રાઇસ, ઇન્ટરેસ્ટ, ઇન્સ્ટોલમેન્ટ અને ક્લોઝિંગ મેઇન એલિમેન્ટ છે ઇન્ટરેસ્ટનો એલિમેન્ટ પડી જાય છે. આમાંથી આપણે કેટલું રીપેમેન્ટ કર્યું છે. સો 150 છે એમાંથી 1 લાખ થઈ ગયા છે, મતલબ 50 નું રીપેમેન્ટ થઈ ગયું છે કેશ પ્રાઇસનું. 1 લાખમાંથી 50 થઈ ગયા છે, અહીંયા પણ 50,000 નું રીપેમેન્ટ. તો ક્લોઝિંગ બેલેન્સનો જે ડિફરન્સ છે એ આપણે રિપ્રેઝન્ટ કરે છે રીપેમેન્ટ ઓફ કેશ પ્રાઇસ. અલ્ટરનેટિવલી તમે જે તમારો ઇન્સ્ટોલમેન્ટ છે જેમ કે સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ 65,000 જો છે એમાંથી 15,000 માઇનસ કરીએ તો 50,000 ઇઝ અ રીપેમેન્ટ ઓફ કેશ પ્રાઇસ. તો આ આપણો એક સિમ્પલ ક્વેશ્ચન હતો કે જ્યાં બધી જ ઇન્ફોર્મેશન અવેલેબલ હતી. હવે આપણે એવા ક્વેશ્ચન લેવાના છે કે જ્યાં સર્ટેન ઇન્ફોર્મેશન મિસિંગ છે. તો સ્ટાર્ટ કરીએ સેકન્ડ ક્વેશ્ચનથી. when the cash price is not given and the yearly installment is given. તો હવે આપણી સિચ્યુએશન એવી છે કે જ્યાં આપણી પાસે ક્વેશ્ચનમાં કેશ પ્રાઇસ અવેલેબલ નથી, ખાલી ઇન્સ્ટોલમેન્ટ જ અવેલેબલ છે અને ઇન્સ્ટોલમેન્ટ છે યરલી ઇન્સ્ટોલમેન્ટ છે. So example, 1st January down payment 30,000, then first installment 31st December 17 22,000, 31st December 18 27,500, 31st December 19 third installment 36,300. rate of interest 10%. cash price question. તો અહીંયા આપણી પાસે cash price available નથી, just આપણી પાસે installment available છે અને rate of interest available.
Here to find the case price, we have to prepare the reverse table and start with the last installment. આપણું જે ટેબલ છે, ડેટ, પર્ટિક્યુલર, ઓપનિંગ, પ્લસ ઇન્ટરેસ્ટ, લેસ ઇન્સ્ટોલમેન્ટ, ક્લોઝિંગ. ફોર્મેટ તો આ જ રહેશે, પણ આપણે લાસ્ટથી સ્ટાર્ટ કરશું. એટલે આપણી પાસે અત્યારે જે ઇઝી ઇન્ફોર્મેશન અવેલેબલ છે એ આપણે અહીંયા ટેબલમાં પુટ કરી દઈએ. જેમ કે ડાઉન પેમેન્ટ અવેલેબલ છે, ઇન્સ્ટોલમેન્ટ અવેલેબલ છે. સો ફર્સ્ટ ઇઝ અ ડાઉન પેમેન્ટ 30,000, ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ, સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ, થર્ડ ઇન્સ્ટોલમેન્ટ. આ ડિટેલ્સ એવી છે કે જે આપણી પાસે ઇઝી અવેલેબલ છે ક્વેશ્ચનની અંદર. તો એમાં આપણે એઝ ઇટ ઇઝ પુટઅપ કરી શકીએ છીએ. હવે આપણે લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ઉપરથી ડિટેલ કેલ્ક્યુલેટ કરશું. ક્લોઝિંગ થર્ડ ઇન્સ્ટોલમેન્ટ છે, થર્ડ ઇન્સ્ટોલમેન્ટ પછી ક્લોઝિંગ છે 0 થી. હવે જે આપણું જે લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ છે, ઇન્સ્ટોલમેન્ટ કમ્પ્રાઇઝ કેશ પ્રાઇસ પ્લસ ઇન્ટરેસ્ટ. તો આપણું જે ઇન્સ્ટોલમેન્ટ હોય છે એમાં કેશ પ્રાઇસ હોય છે અને આપણું જે ક્લોઝિંગ બેલેન્સ હોય કેશ પ્રાઇસ એના ઉપરનું ઇન્ટરેસ્ટ હોય છે. સો ઇન્ટરેસ્ટ ઇન લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ આ રીતે આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ. ઇન્સ્ટોલમેન્ટ મલ્ટીપ્લાય રેટ ડિવાઇડ 100 પ્લસ રેટ. સિમ્પલ લોજિક છે કે જો તમારી 100 રૂપિયા કેશ પ્રાઇસ હોય અને 10% ઇન્ટરેસ્ટ હોય તો 110 તમારું ઇન્સ્ટોલમેન્ટ થાય. ક્લિયર? એ પોઈન્ટ ઓફ વ્યૂથી. સો 36,300 rate of interest 10% divide 100 plus rate 10. So 110 it comes to 3,300. So the interest in the last installment comprised 3,300. Clear? Therefore the opening balance, this is the installment, એના પછી 0 થઈ જાય છે. તો આ જે ઇન્સ્ટોલમેન્ટ છે એની અંદર 3,300 આપણું ઇન્ટરેસ્ટ હોય. તો 36,300 માઇનસ ઇન્ટરેસ્ટ it comes to opening balance. હવે તમે ટેલી કરી શકો છો કે ભાઈ 33,000 તમારી ઓપનિંગ બેલેન્સ છે, એના 10% 3,300 એટલે ઇન્સ્ટોલમેન્ટ મેચ થઈ. હવે આ છે એ ઓપનિંગ છે તો એ લાસ્ટ યરની ક્લોઝિંગ હોય, એટલે ઓપનિંગ છે તો અહીંયા લાસ્ટ યરમાં ક્લોઝિંગ તરીકે આવશે. હવે ઇન્ટરેસ્ટ ઇન ધ સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ. હવે જે આપણું આ સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ છે તો એમાં અહીંયા જે ઓપનિંગ બેલેન્સ હશે એ પ્લસ એના ઉપર આપણે ઇન્ટરેસ્ટ પે કરવાનું થાય. તો જે ઓપનિંગ બેલેન્સ કેટલી હોવી જોઈએ કે જે ક્લોઝિંગ છે એ તો ઓપનિંગમાં હશે જ, પ્લસ આપણે જે રીપેમેન્ટ કર્યું છે એ પણ. તો સેકન્ડ થર્ડ કે સેકન્ડમાં કે ફર્સ્ટમાં જે આપણે ઇન્ટરેસ્ટનું કેલ્ક્યુલેશન કરવાનું થશે એનો ફોર્મ્યુલા સ્લાઇટલી ડિફરન્સ છે. ઇન્સ્ટોલમેન્ટ અમાઉન્ટ પ્લસ ક્લોઝિંગ બેલેન્સ ઓફ કેશ પ્રાઇસ, ઇન્સ્ટોલમેન્ટ અમાઉન્ટ પ્લસ ક્લોઝિંગ બેલેન્સ ઓફ કેશ પ્રાઇસ મલ્ટીપ્લાય રેટ ડિવાઇડ 100 પ્લસ રેટ. એટલે કે installment 27,500 plus closing balance 33,000 into 10 divided by 110, it comes to 5,500. હવે આપણું આ 5,500 ઇન્ટરેસ્ટ છે તો એ આપણે અહીંયા ઇન્ટરેસ્ટ કોલમમાં પુટઅપ કરી દઈએ. તો હવે આપણે અહીંયા ઓપનિંગ બેલેન્સ જો કેલ્ક્યુલેટ કરવી હોય તો 33 ક્લોઝિંગ છે અને રિવર્સ આવે છે તો આ માઇનસ છે પ્લસ થઈ જશે અને પ્લસ છે માઇનસ થઈ જશે. મતલબ કે 33,000 પ્લસ 27,500 minus 5,500 એટલે 55,000 એ આપણી ઓપનિંગ થઈ જશે. કરંટ યરનું ઓપનિંગ એ લાસ્ટ યરનું ક્લોઝિંગ છે. તમે અહીંયા ક્રોસ ટેલી કરી શકો છો કે 55,000 into 10% રેટ છે, 55,000 into 10% 5,500. સો આપણે આ કેલ્ક્યુલેશન ટેલી થઈ. ક્લિયર? હવે ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ માટે ઇન્ટરેસ્ટનું કેલ્ક્યુલેશન. ઇન્ટરેસ્ટ ઇન અ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ. So same calculations, closing plus installment multiply rate divide 100 plus rate. Installment 22,000 and the closing 55,000 into 110 divided by 110. So it comes to 7,000. This 7,000 interest is recorded in the interest column. So we get the opening balance 55,000 plus 22,000 minus 7,000. So 55 plus 22 minus 7,000 is come to 70,000. So 70,000 at the year end, 70,000 plus 30,000 installment, which is a down payment, and in a down payment interest becomes 0. So we get the cash price 1 lakh. Clear? So this way we can calculate the cash price only making a 3 working hours. આપણે આ 3 interest ની વર્કિંગ કરીએ અને આ ટેબલ આપણું કમ્પ્લીટ કરી શકીએ છીએ. ક્લિયર? તો આપણે કેવી રીતે સ્ટાર્ટ કર્યું હતું? જસ્ટ મેં ડેટ લખી હતી અને ઇન્સ્ટોલમેન્ટની અમાઉન્ટ લખી હતી.
બરાબર. પછી મેં લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટની અંદર ફર્સ્ટ ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટ કર્યું છે તો 300 એટલે 3300 ઇન્ટરેસ્ટની કોલમમાં લખ્યું. એના પછી ઇન્સ્ટોલમેન્ટ માઇનસ 3300 એટલે મને ઓપનિંગ બેલેન્સ મળી ગઈ. આ ઓપનિંગ બેલેન્સ અહીંયા ક્લોઝિંગમાં આવે એટલે સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ આવે તો સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટમાં મારું કેલ્ક્યુલેશન ઇન્સ્ટોલમેન્ટ પ્લસ ક્લોઝિંગ બેલેન્સ ઓફ કેશ પ્રાઇસ. સો ઇટ ઇઝ અ into 10 divided by 100 5500. તો 5500 put in interest column અને પછી આપણે ઓપનિંગ નું કેલ્ક્યુલેશન્સ કર્યું ક્લોઝિંગ પ્લસ ઇન્સ્ટોલમેન્ટ માઇનસ ઇન્ટરેસ્ટ 55000 જેનો આપણે ક્રોસ ટેલી કરી શકીએ 55000 into 10% 5500. ક્લિયર. સેમ વે કરન્ટ યર ઓપનિંગ ઇઝ લાસ્ટ યર ક્લોઝિંગ 55 અહીંયા ક્લોઝિંગ માં આવ્યું અને ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટમાં ઇન્ટરેસ્ટ નું કેલ્ક્યુલેશન 7000 જે 7000 આપણે અહીંયા પુટ અપ કર્યું અને એના ઉપરથી again opening calculate કર્યું closing plus installment minus interest so 70000 and 70000 is the closing balance at the time of down payment. So edit the down payment in which interest is 0, so consider as opening cash price. This way the cash prices can be calculated. Now the next third short question, when only cash price is not given and half yearly installment. मतलब જે આપણી પહેલાનો ક્વેશ્ચન હતો ત્યાં કેશ પ્રાઇસ તો નહોતી આપી પણ ઇન્સ્ટોલમેન્ટ યરલી હતા. હવે અહીંયા કેશ પ્રાઇસ એ નથી આપી અને સાથે સાથે ઇન્સ્ટોલમેન્ટ છે હાફ યરલી છે. ડિટેલ ચેક કરીએ. 1st January 17 down payment 50000, 30th June within the 6 month first installment 41000, 31st December 17 at the end of first year second installment 37200, 30th June 2018 third installment 31500. Rate of interest 10% and find the cash price. So rate of interest 10% છે. હવે આપણે અહીંયા ચેક કરીએ કે હાફ યરલી ઇન્સ્ટોલમેન્ટ છે તો રેટ આપણા હાફ થઈ જશે. Yet to find the cash price we prepare the reverse table and start with the last installment. The annual rate of interest is 10%, so the half yearly rate is 10% into 6 by 12 5%. તો હવે આપણે ઇન્ટરેસ્ટ રેટ છે 5% કન્સિડર કરશું instead of 10%. This 5% is half yearly rate. Date particular opening plus interest minus installment equal to closing balance. Clear? તો જે ડિટેલ્સ અવેલેબલ છે રેડી એ આપણે પુટઅપ કરી નાખી. ડેટ અવેલેબલ છે, ઇન્સ્ટોલમેન્ટ અમાઉન્ટ અવેલેબલ છે તો ડેટ એન્ડ ઇન્સ્ટોલમેન્ટ, ડાઉન પેમેન્ટ, ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ, સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ, થર્ડ ઇન્સ્ટોલમેન્ટ. આ ડેટા એવા છે કે આપણે ઇઝીલી ક્વેશ્ચનમાંથી પુટઅપ કરી અને આપણા ટેબલમાં પુટઅપ કરી શકીએ. હવે આપણે સ્ટાર્ટ કરવાનું છે લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટથી. તો લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ છે 31500. લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ કમ્પ્રાઇઝ ઇન્સ્ટોલમેન્ટ મતલબ રીપેમેન્ટ ઓફ કેશ પ્રાઇસ પ્લસ ઇન્ટરેસ્ટ. ક્લિયર? તો આપણું લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટમાં ઇન્ટરેસ્ટનું કેલ્ક્યુલેશન છે ઇન્ટરેસ્ટ ઇન ધ લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ મલ્ટીપ્લાય રેટ ડિવાઇડ 100 પ્લસ રેટ. So installment 31500 into 5 divide 105 it comes to 1500. તો જે લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ છે એમાં 1500 આપણું ઇન્ટરેસ્ટ એલિમેન્ટ છે જે આપણે ઇન્ટરેસ્ટમાં પુટઅપ કરીએ તો આપણી ઓપનિંગ બેલેન્સ 31500 માઇનસ 1500 એટલે 30000 આપણી ઓપનિંગ આવી જશે. એટલે અહીંયા જે ઓપનિંગ છે એ લાસ્ટ યરની ક્લોઝિંગ હોય સો અહીંયા ઓપનિંગ છે એ અહીંયા ક્લોઝિંગમાં આવી જશે. હવે આપણે સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ માટે કેલ્ક્યુલેશન્સ કરીએ તો ઇન્સ્ટોલમેન્ટ પ્લસ ક્લોઝિંગ બેલેન્સ ઓફ કેશ પ્રાઇસ મલ્ટીપ્લાય રેટ ડિવાઇડ 100 પ્લસ રેટ. So close installment 37200 plus closing 30000 into 5 divide 105 it comes to 3200. This 3200 is put in interest column 3200. હવે આપણે ઓપનિંગ કેલ્ક્યુલેટ કરવી હોય તો રિવર્સ કેલ્ક્યુલેશન થશે 30000 plus 37200 minus 3200. 37200 minus 3200 એટલે ઓપનિંગ મળી જશે 64. હવે તમે અહીંયા ટેલી કરી શકો છો કે 64000 into 5% it comes to 3200. now આ ઓપનિંગ છે તો લાસ્ટ યરમાં 64000 closing. now interest in a first installment so installment plus closing into rate divide 100 plus rate એટલે 41000 installment plus 64000 into 5 divided by 105 5000 આપણું ઇન્ટરેસ્ટ એલિમેન્ટ છે તો 5000 ઇન્ટરેસ્ટ એલિમેન્ટ પુટ અપ કરીએ એટલે આપણે ઓપનિંગ મળી જશે 64 plus 41 minus 5000. 64000 plus 41000 minus 5000 comes to 1 lakh.
1 લાખ આપણા ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ પે કરી ત્યારની વેલ્યુ છે એટલે હવે ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ બિફોર ડાઉન પેમેન્ટ હોય તો ડાઉન પેમેન્ટ કરતી વખતે 50,000 આપણે પે કર્યા હોય જેમાં ઇન્ટરેસ્ટ એલિમેન્ટ 0 હોય so closing balance 1 lakh plus 50,000 એટલે આપણે આવી જશે 1,50,000 so 1,50,000 is a cash price of the balancing figure. So this way we can calculate the half yearly installment. Clear? Start with fourth question. When the rate of interest is not given and equal installment. હવે આપણી પાસે રેટ ઓફ ઇન્ટરેસ્ટ અવેલેબલ નથી અને ઇન્સ્ટોલમેન્ટની અમાઉન્ટ છે ઇક્વલ છે. એક્ઝામ્પલ, મિત્તલ લિમિટેડ purchase a computer from Trupte Limited on 1st January 17 under hire purchase system for 1,26,000. So cash price is available 1,26,000. It gave a draft of rupees 25,000 on a contract date. This is the down payment paid at the time of making the contract, and the remaining amount will be payable in 5 half yearly installment of rupees 25,000 each. So 25,000 into 5, it comes to 1,25,000 and the 25,000 paid at the time of down payment. So total payment is 1,50,000. It's a higher purchase price of the contract price, each including interest. Here the contract price equal to down payment plus total installment. So contract price 25,000 down payment plus 25,000 into 5 installments. So it comes to 1,50,000. Total interest is contract price minus cash price. So total interest equal to 1,50,000 is calculated. Contract price minus 24,000 is the interest. This 24,000, the ratio of installment is determined in reducing sequence. અહીંયા આપણે reducing sequence થી installment determine કરતા હોય છે કે interest નું જે allocation છે એ ratio of installment પ્રમાણે હોય છે. Suppose total installment છે 5 છે, અહીંયા આપણી amount છે equal installment છે એટલે directly number of installment में जो આપણે start કરીએ total installment 5 less first installment એટલે balance આવે 4 less second installment 1 કારણ કે amount equal છે so third and fourth fifth એટલે નહીં मतलब જે અહીંયા આપણે total installment છે 5 4 3 2 1 so the ratio of installments is 5 4 3 2 1 and the total ratio is 5 4 3 2 1 50. Clear? So હવે આ જે આપણું આ total interest છે 24,000 એ આપણે allocate કરશું number of year. Interest in an installment, so total interest that is 24,000 multiply ratio of installment. Ratio of installment is 5 4 3 2 1 divided by total of ratio that is a 15. Now the first installment, interest in a first installment 24,000 into 5 divided by 15, it comes to 8,000. Second, 24 into 4 divided by 15, 400. In the third installment, 24 into 3 divided by 15, 4,800. In the fourth installment, 24,000 into 2 divided by 15 equal to 3,200. Interest in a fifth installment equal to 24,000 into 1 divided by 15 comes to 1,600. So this way you can calculate the interest, and 25,000 is the installment. So 25,000 minus interest, you can get the repayment of cash price. Dear friends, અહીંયા આપણે fourth short question complete કર્યા છે. Next session ની અંદર આપણે remaining short question છે એ complete કરશું. આજનો ટોપિક આપણે અહીંયા complete કરીએ. Thank you.